ક્યાં કાઢું કટોમી શું કેમ ભીલા બસ શાંતિ શાંતિ ચાલે છે તારે શું ચાલે છે રોજ ઉઠીને ખાવાની માથા કૂટ હોય અમારે તો ભાઈ કાલે શું ખાધું તે એક શાકભાજી વાળાને વાય થયું ને તેને ટમેટું નાખ્યું પછી એક ઘરની બહાર ઉભો રહ્યો ને તેને અડધી ભાખરી નાખી પછી આગળ ગયો તેને 2 રોટલી નાખીને એક એઠવાડમાં પડ્યો તો આવડો રોટલા કટકો દી ખાધો કેવું ખાધું કઈ મેં પેડીગ્રી ખાધી અને 2 કિલો દહીં પી ગયો હારું હારું લો આમાં જ ભાઈ તારું હારું થઈ જોવામાં જ રાજી છી તો આખો દી હું કરતો હશ ઘેરે તું ઘડીક સોફામાં બેવું ઘડીક બેડ ઉપર બેવું અને ભૂખ લાગે ને તો હું કાર્ય કરું ઘડીક હા એટલે મને ખાવા આપે એટલે ખાઈ લઉં હારું હારું તું શું કરતો હોય આખો દિવસ હમ સબકા મકસદ એક ही है ચીન ટપા નહીં એ બધું તમારા થતી ભાઈ અમારી બધું ન આવે તો હમ સબકા મકસદ એક ही है ભાઈ રોજ ઉઠીને ખાવાનું ગોતવાનું ખાવાનું મળી જાય ને પછી બાઇક વાળા રિક્ષા વાળા ગાડી વાળા જતા હોય ને એમની વાય થવાનું દોડાદોડી કરવાની તમે અમારા શેઠ આવી ગયો જવું જાવું એ શેઠ આ બધા નહીં રખડવાનું ખા થઈ જાય તું તારું કામ કરીને લોકો મને ખબર તું ક્યાં ક્યાં રખડે